મોર્નિંગ આજે તારીખ છે 30/6/2021 ને આપણે આજે સ્ટાર્ટ કરીએ છીએ એક વન ડે પિકનિક ગુજરાત કી આંખો કા તારા સાપુતારા તરફનું ફેમિલીમાં। તો ચાલો બધા, જય માતાજી। હેલો, હાય। ફાઇનલી અમે વ્યારા ક્રોસ કરી લીધું છે અને હવે સાપુતારા અહીંથી આઈ થિંક 60-70 કિલોમીટર જેવું હશે અને હવે હિલનો રોડ આવશે, તો હિલ રોડ તમને બતાવું વિડીયોમાં। ચાલો, બાય બાય। અત્યારે આપણે લોકો ગીરા ધોધ જોવા માટે જઈ રહ્યા છીએ, જે સાપુતારા જતા રસ્તામાં આવે છે। તો ફૂલ ફેમિલી 1 કિલોમીટર ચાલીને જવાનું છે। સાપુતારા રસ્તામાં આવે છે, જોઈએ ગીરા ધોધ। અત્યારે આપણે ગીરા ધોધ પર છીએ। સાપુતારાથી તળેટીમાં ગીરા ધોધ આવેલો છે। વરસાદ ઓછો હોવાથી અત્યારે ધોધ 2 પાર્ટમાં વેચાયેલો છે અને નદીમાં એટલું પાણી છે અત્યારે। જો વરસાદ વધારે હોય તો ફૂલ ધોધ ભરેલો હોય છે। બધો એરિયા ભરાઈ જાય છે વરસાદમાં। ઘણું સંશોધન કરતા જાણવા મળ્યું છે। ફોટા પાડવા લાવ્યા છે આપણે, ખબર પડી? ફોટા પાડવા હાથ લાવ્યા હતા એટલે બેન ને ક્યાં લાવ્યા? આ બધાને ખબર છે, આ બધા પાડે લાઠી ખોજ્યા તમારી। તો ફાઇનલી આપણે સાપુતારા હિલ ઉપર પહોંચી ગયા છીએ અને હવે અમારા જીજાજીને બહુ ભૂખ લાગી છે, તો પહેલાં આપણે એને ખવડાવી દઈએ, પછી હિલ ઉપર ચડાવીએ અને ફરીએ બધે। તો અહીંયા ખાણીપીણીની ઘણી સ્ટોલ નાના નાના બનાવેલા છે, જ્યાં બટાકા પૌવા, પાઉંભાજી, પુલાવ, મેગી, આમલેટ એવું બધું જ મળે છે। અને આજે પબ્લિક પણ ઘણું ઓછું છે, સન્ડેની રજા નથી આજે, એટલે તો જોઈએ હવે અહીંયા કેવું ખાવા પીવાનું મળે છે। હવે આપણે નાસ્તા પાણી કરી લીધા છે, હવે સાપુતારા ફરવાનું છે આપણે। તો પહેલાં આપણે ટેબલ પોઈન્ટમાં જઈએ છીએ, અહીંયાથી સ્ટ્રેટ રોડ હિલ ચડી અને ટેબલ પોઈન્ટ આવવાનો છે। એ તક્ષુએ બી નાસ્તો કરી લીધો છે, તો તક્ષુને બી સાપુતારા જવાનું છે। તો હવે આપણે નીકળીએ સાપુતારા ફરવા માટે।
પહેલો ગવર્નર હિલ છે કે જ્યાં ક્લાઉડ એકદમ નીચે આવી ગયા હોય એવું ફીલ થાય છે. અને આ સાપુતારાનો મેન સર્કલ છે. અહીંથી બધા પોઈન્ટ પર જવાનું આવે છે. સાપુતારા પર ટેબલ હિલનો નજારો. તમે અહીંયા બધા આવજો, બહુ મજા આવે સાપુતારા, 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 સાપુતારાનો અસલી નજારો. જોઈ શકો છો પબ્લિક ક્યાં ક્યાં સુધી નેચરની મજા માણવા માટે જાય છે. Nature in Saputara. You can see Saputara Valley. જ્યાં ક્લાઉડ્સ આપણી પાસેથી પાસ થતા હોય. This is the real beauty of Saputara. એકદમ ઠંડો પવન, ડુંગરાની વચ્ચે વાદળો અને વરસાદ પડું થઈ રહ્યો હોય એવું વાતાવરણ. એમાં ફરવાની જે મજા છે એ કંઈક અલગ જ છે. The beauty of Saputara. નેચરની મજા. ફોટોગ્રાફી in natures. હેલો. સાપુતારા નેચરની મજા. અહીં આગળ આવી જાઓ. અત્યારે આપણી નજીકથી પસાર થઈ રહ્યા છે. મસ્ત વેધર છે સાપુતારામાં. ઠંડુ ને વરસાદ ધીનો ધીનો પડી રહ્યો છે. બહુ જ મજા આવે છે. हम भी तो आए हैं। हम भी तो आए हैं। हम भी तो आए हैं। અત્યારે બધા દોડા દોડીની રમત રમે છે. સ્ટાર્ટ કરો બધા. સાપુતારાની ખરી મજા હવે આવે છે.
બધા થાકી ગયા છે, બધા સૂતા છે, આરામ કરે છે. તક્ષુ હાય. ડાન્સ કરીને બધાએ ડાન્સ બહુ જ કર્યો ડાન્સ છે. કરીને થાકી ગયા છે બધા. એટલે થાકી ગયા. બધા સૂતા છે. ફાઇનલી હવે ફરીને બધા થાકી ગયા છે એટલે જમવા માટે અમે તળાવનો કિનારો ગોઈતો છે. ત્યાં અમે બધા હવે બેસી અને જમવાના છીએ. થેપલા, સૂકી ભાજી એવું બધું આપણે લાવેલા છીએ. એ બધું આપણે જમવાનું છે. અક્ષુને બી બહુ ભૂખ લાગી ગઈ છે. અક્ષુ તને ભૂખ લાગી છે ને તો આપણે જમવામાં બેસી જવાનું છે. બરાબર, અહીંયા બેસી જાઓ. ચાલો જમવા. બધા ઘર છે રમકડા. એ દીદી ઘર રમકડા. આ કોણ સો ઘર? એ ભાઈ ઘર કેવા લાગે? નાના પેલા ઝૂપડા છે. અને માણ્યા જ કરીએ એવું કુદરતી સૌંદર્ય સાપુતારાની ગિરિમાળામાં કે ત્યાં એક બાજુ દૂર જોઈએ તો તાપ છે અને અહીંયા આપણે ઊભા છીએ ત્યાં વરસાદ પડે છે. એ જ સાપુતારાની ખાસિયત છે. It's raining so much on Saputara and my phone is also running in rain. Dr. Sahib and Dinesh Jijaji is coming in rain, turning round and round. Okay, you can run. Dodo, not like that. Wow, bas. અહીંયા જો top point of Table Point, Saputara. View from there. નીચેની આખી વેલી વરસાદમાં ઢંકાઈ ગયેલી છે. સામેનો ડુંગર બી વરસાદના વાદળ તળે છવાઈ ગયો છે આખો. દૂર એક સરોવર જેવું, ડેમ જેવું દેખાય છે. બાકી બધું વરસાદમાં છવાઈ ગયું છે. આ લોકો ચાલીને હિલ ચડે છે. 1 by 1 બધા તક્ષુ પણ હિલ ચડે છે.
આ છે સાપુતારાનું ફેમસ લેક, જ્યાં લોકો બધા બોટિંગ કરતા હોય છે, પણ આપણે બોટિંગનું સ્કીપ કરી દીધું છે. काटिया तोड़ने का धंधा नहीं करने का। ચલો ભરાઈ જાય ને પાછું. મારો કાનો આપણે બોલ ક્યાં ગયો? ક્યાં ગયો? 2 મિનિટ લે તો એને મૂજ ને ખાલી ને. પકડી રાખ, દક્ષુ ભાઈ પકડ. દક્ષુ અહીંયા જો મોટા પપ્પાને. એડવેન્ચર પાર્ક નિયર ફાઇનલી આપણે સાપુતારાનું ટૂર હેપીલી પૂરું કરી અને હવે રિટર્ન જઈ રહ્યા છીએ સુરત બાજુ. તો હાઈવે પર સારું એવું કશે જમવાનું શોધી જમી અને હવે આપણે નીકળશું સુરત ઘરે જવા માટે.